Hello students, now let's continue our 19th lesson. It's on page number 132. So everyone open in your EVS textbook 132 page number. Now let's see here. So our friends, animals and birds we have seen. Okay, now see here bird bath. Okay, so this is the picture we have given. This is bird bath. Okay, now let's see how we can make a bird bath. Now see, take a small earthen pot having a wide mouth. Okay, to apde shu levanu chhe a bird bath mate, ek earthen pot etle ke mati no ek kodiyu levanu chhe jenu face ekdam open hoy, wide hoy. Okay, tie the pot with a rope and hang it as shown in the picture. ओके आज अर्थन पॉट है एने आप बांधी देवानु छे रोप थी एंड टाई इट शोन इन द पिक्चर आपने पिक्चर में बताव्यू छे ए प्रमाणे बांधी दो. नाउ पोर सम वॉटर इन द पॉट एंड हैंग इट ऑन द ब्रांच ऑफ अ ट्री ओर ऑन अ हुक आउटसाइड योर हाउस. हवे एने कोई झाड़नी डाळी पर लटकावो अथवा तो तमारा घरनी बाजू में अथवा तो तमारा घरनी बहार जो कोई हूक लागेलू होय तो एना ऊपर एने लटकावी दो. पोर वॉटर इन इट इन एवरी डे एंड इन द रोज पानी भरो. ऑब्जर्व विच बर्ड्स कम टू ड्रिंक वॉटर अने त्यार पछी ऑब्जर्व करो कि कया कया बर्ड्स तमारी घरे पानी पीवा माटे आवे छे. ओके, सो By making a bird bath, you can observe many birds very nearly. एकदम नजीक थी तमे घणा बधा birds ने observe करी शको छो. Okay, so make this. Okay, in a this summer days, also these birds needed water. Birds ने पशु जोइए छे पानी जोइए छे. So feed them water. Now give them water. Now think and write. Like us. Animals also needed water to live. આપણા જેમ પ્રાણીઓને પણ શું જોઈએ છે જીવવા માટે વોટર જોઈએ છે. There are many other things which are required by both animals and human. એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે માણસોને પણ જરૂરી છે એન્ડ એનિમલ્સ એન્ડ બર્ડ્સને પણ એટલી જરૂરી છે. Write the name of these such things. આવી કેટલીક વસ્તુઓનું આપણે નામ લખીએ કે જે હ્યુમન બિંગ્સને પણ જરૂરી છે એન્ડ એનિમલ બર્ડ્સને પણ જરૂરી છે. ઓકે, નાવ યુઝફુલ ટુ હ્યુમન એન્ડ યુઝફુલ ટુ એનિમલ. સો ફર્સ્ટ થિંક આપણે જોઈ ગયા. વોટ ઇઝ ફર્સ્ટ થિંક? વોટર. વોટર ઇઝ એસેન્શિયલ ફોર બોથ હ્યુમન એઝ વેલ એઝ એનિમલ્સ. ઓકે, સો બંનેને જરૂરી છે વોટર. સેકન્ડ થિંક કઈ છે? એર. ઓકે, એર ઇઝ નીડેડ useful for both human and animal. Food is also essential for human as well as animal. Rest and sleep, these are also essential for human as well as animal. Okay, so water, food, air, rest and sleep, these are the things which are needed both for human being and for animals and birds. ઓકે, સો આ બધી જે વસ્તુઓ છે એ માણસોને પણ જરૂરી છે. આપણને ખબર છે આપણને આની કેટલી જરૂર છે, એટલી જરૂર એનિમલ્સને પણ છે. ઓકે, એને પણ પાણી જોઈએ, એને પણ ફૂડ જોઈએ, એને પણ એર જોઈએ, એને પણ રેસ્ટ એન્ડ સ્લીપ જોઈએ. ઓકે, સો ધીઝ આર ધ એસેન્શિયલ થિંગ્સ ફોર બોથ. નાવ થિંક એન્ડ ટેલ. યુ નો ધેટ વી ઈટ એ વેરાયટી ઓફ ફૂડ. Similarly, animals too eat different kinds of food. Okay, બધા જ એનિમલ્સ પણ આપણે પણ જુદા જુદા પ્રકારનું ફૂડ લઈએ છીએ. ઓકે, સવારે આપણે શાક રોટલો લીધું હોય અથવા રોટલી લીધી હોય, દૂધ લીધું હોય, ત્યાર પછી આપણે દાલ ભાત લીધા હોય, ત્યાર પછી રાત્રે ફરી પાછું આપણે કંઈક બીજું ચપાટી ઓર એની શાક. ઓકે, સો આવું ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફૂડ વી ઈટ. સો જસ્ટ લાઈક ધેટ animals and birds have also different types of food. Okay, now turn your page. So on page number 133. Now have you ever feed any animal? Tame koi ek var animal ne khavanu apyu chhe? Have you ever seen anyone else feeding any animal? Tame koi ek var bija koi ekne joya chhe?
કે જેઓ એનિમલને ખાવાનું આપે છે. યસ, ઓકે, વી હેવ ફીડ, વી ફીડ એનિમલ એન્ડ વી લુક ડિફરન્ટ પીપલ્સ ટુ ફીડ એનિમલ્સ. નાવ લેટ સી વિચ આર ધ ફૂડ ઓફ ડિફરન્ટ એનિમલ્સ. નાવ હિયર નેમ ઓફ ધ એનિમલ્સ યુ ફેડ એન્ડ વોટ ડીડ યુ ફીડ. તો હિયર આઈ હેવ રિટન સમ નેમ ઓફ એનિમલ્સ એન્ડ વોટ ધેર ફૂડ, એમનું ફૂડ શું છે, ઓકે, એ મેં લખ્યું છે. નાવ યુ હેવ ટુ રાઇટ ઓલ્સો દેટ ઇન્ફોર્મેશન હિયર. નાવ ફર્સ્ટ વન, ડોગ. સો વોટ ઇઝ ધ ફૂડ ઓફ ડોગ? મિલ્ક, રોટીઝ એન્ડ બિસ્કિટ્સ, દીઝ આર ધ ફૂડ ઓફ ડોગ. નાવ કેટ, વોટ ઇટ કેટ, વોટ ડઝ કેટ ઇટ? સો કેટ ઇટ્સ મિલ્ક એન્ડ રોટીઝ. એન્ડ વોટ ઇઝ ધ ફૂડ ઓફ પીજન? સો ફૂડ ઓફ પીજન ઇઝ ગ્રેન્સ ઓફ જુવાર એન્ડ મિલેટ. એન્ડ વોટ ઇઝ ધ ફૂડ ઓફ પેરટ? સો ધ ફૂડ ઓફ પેરટ ઇઝ ગ્રીન ચીલીઝ એન્ડ ગુઆવા. વોટ ઇઝ ધ ફૂડ ઓફ હેન? ફૂડ ઓફ હેન ઇઝ ગ્રેન્સ ઓફ મિલેટ, વીટ એન્ડ કોર્ન. સો ધીઝ આર ધ ડિફરન્ટ એનિમલ્સ એન્ડ ધેર ફૂડ. ઓકે, સો નાવ સી, થિંક એન્ડ રાઇટ. વોટ ડુ યુ ફીડ ધીઝ બર્ડ્સ? બર્ડ્સને આપણે શું ફીડ કરી શકીએ, શું ખવડાવી શકીએ? વી ફીડ ધીઝ બર્ડ્સ ગ્રેન, ફ્રૂટ્સ એન્ડ પીસીસ ઓફ બ્રેડ ઓર રોટીઝ. આપણે બર્ડ્સને શું આપી શકીએ? સો ગ્રેન્સ આપી શકીએ, દાણા, ગ્રેન્સ, ઓકે, ફ્રૂટ્સ આપી શકીએ, ધેન બીજું પીસ ઓફ બ્રેડ ઓર રોટી, રોટીનું પીસ કે બ્રેડનું પીસ પણ આપણે એને ફીડ કરી શકીએ. નાવ વિચ બર્ડ ડીડ યુ ફીડ? તમે કયા બર્ડને ફીડ કર્યું છે? સો આઈ ફીડ પીજન, કાઉઝ, પેરટ્સ એન્ડ સ્પેરોઝ. ઓકે, સો આઈ ફીડ ધેટ બર્ડ્સ. નાવ વિચ બર્ડ્સ ડીડ યુ મોસ્ટ ચિલ્ડ્રન ફીડ? મોટાભાગના બાળકો કોને ખાવાનું આપે? મોસ્ટ ઓફ ધ ચિલ્ડ્રન ફીડ પીજન્સ એન્ડ પેરટ્સ. ઓકે, નાવ ડુ યુ હેવ ધીસ નેમ્સ ઇન યોર લિસ્ટ? ફાઇન્ડ આઉટ વોટ ડીઝ એનિમલ ઈટ. સો આપણે અહીંયા કેટલાક બોક્સની અંદર સમ એનિમલ્સ આપ્યા છે. નાવ વી હેવ ટુ ફાઇન્ડ આઉટ વિચ આર ધ ફૂડ ઓફ ધીઝ એનિમલ્સ. નાવ ફર્સ્ટ વન, લેટ સી રેટ. વોટ ઇઝ ધ ફૂડ ઓફ રેટ? રોટી એન્ડ ગ્રેન્સ. વોટ ડઝ રેટ ઇટ્સ? રેટ શું ખાય છે? રોટી એન્ડ ગ્રેન્સ. નાવ સેકન્ડ, કોકરોચ. વોટ ઇઝ ધ ફૂડ ઓફ કોકરોચ? લેફ્ટ ઓવર ફૂડ. આપણે જે છોડી દીધેલું ફૂડ હોય એ કોનું ફૂડ છે? કોકરોચ એ ખાય. ઓકે, નાવ પીગ. પીગ શું ખાશે? થ્રોન અવે ફૂડ, આપણે જે નાખી દીધું હોય, ઓકે, ફેંકી દીધેલું હોય ખોરાક, એવું ફૂડ કોણ ખાય? પીગ. નાવ બેટ, સ્મોલ ક્રિએચર્સ. બેટનું ફૂડ કયું છે? સ્મોલ ક્રિએચર્સ, નાના કીટાણુ. ઓકે, નાવ ક્રો. ક્રોનું ફૂડ શું છે? પૂરી, ઇન્સેક્ટ્સ, લેફ્ટ ઓવર ફૂડ. પૂરી ખાય, ઇન્સેક્ટ્સ ખાય અને આપણે ફેંકી દીધેલું હોય એવું ફૂડ ખાય. નાવ સ્ક્વિરલ. સ્ક્વિરલનું ફૂડ શું છે? ફૂડ્સ, ફ્રૂટ્સ એન્ડ બેરીઝ એન્ડ સીડ્સ. એ શું ખાયું સ્ક્વિરલ? ફ્રૂટ્સ ખાય, બેરીઝ ખાય એન્ડ સીડ્સ ખાય. ઓકે, મંકી શું ખાશે? ન્યૂ શૂટ્સ, લીવ્સ ઓફ શ્રબ્સ. ઓકે, ન્યૂ શૂટ્સ મીન્સ અ બિગિનિંગ પાર્ટ ઓફ અ પ્લાન્ટ. પ્લાન્ટનો જે શરૂઆતનો પાર્ટ હોય, અંકુર ફૂટેલું હોય, એ નાના નાના અંકુર તોડીને ખાય. કોણ? મંકીઝ. ઓકે, સો એને શું કહેવાશે? ન્યૂ શૂટ્સ, નવા કૂપડો ખાય. પછી લીવ્સ ઓફ શ્રબ્સ એટલે કે ઝાડીના પાંદડા ખાય. પછી રોટીઝ એટલે રોટીઝ ખાય એન્ડ બનાનાઝ ઓલ્સો. નાવ સ્પાઈડર. વોટ ઇઝ ધ ફૂડ ઓફ સ્પાઈડર? સ્મોલ ઇન્સેક્ટ્સ. સ્પાઈડર શું ખાશે? સ્મોલ ઇન્સેક્ટ્સ. નાવ લિઝર્ડ. લિઝર્ડનું ફૂડ શું છે? સ્મોલ ઇન્સેક્ટ્સ, વોર્મ્સ, ફ્લાઈઝ, મોસ્કિટોઝ. ઓકે, સો ધીઝ આર ધ ફૂડ ઓફ લિઝર્ડ. આ બધું કોનું ફૂડ છે? લિઝર્ડનું ફૂડ છે. ઓકે, સો નાવ થિંક એન્ડ રાઇટ. વી હેવ ટુ સ્કીપ ધીસ ક્વેશ્ચન. ટર્ન યોર પેજ ઓન પેજ નંબર 134. ઓકે, નાવ અન્ડરસ્ટેન્ડ એન્ડ મેચ. હિયર યુ હેવ ટુ ડ્રો એન્ડ મેચ હુ ઇટ્સ વોટ. કયું પ્રાણી આમાંથી શું ખાય છે?
ओके तमारे आ रीते लाइन्स ड्रॉ करवानी छे फाइन नाउ हु इज व्हाट मैच बाय ड्रॉइंग लाइन्स ऑफ डिफरेंट कलर्स नाउ सी फर्स्ट लेट्स सी स्पैरो स्पैरो शो खासे स्पैरो थी लाइन करो क्या थी स्पैरो हियर सो ड्रॉ अ लाइन टू फ्रूट्स एंड वेजिटेबल्स स्पैरो शो खासे फ्रूट्स एंड वेजिटेबल्स अने बीजू शो खासे चपाटी ऑल्सो ओके स्पैरो तो स्पैरो पर थी टू लाइन ड्रॉ करो फ्रूट्स एंड वेजिटेबल एंड चपाटी नाउ सेकेंड वन लीजर्ड वॉट इज द फूड ऑफ लीजर्ड द फूड ऑफ लीजर्ड इज एंट एंड मॉस्किटो तो लीजर्ड पर थी अँ ड्रॉ करो लाइन ओके सो हियर एंट एंड मस्किटो टू लाइन ड्रॉ करो लीजर्ड पर थी एंट एंड मस्किटो ओके सो दीज आर द फूड ऑफ लीजर्ड नाउ रेट वॉट इज रेट ईट रेट शो खासे चपाटी रेट शो खासे चपाटी सो हियर ड्रॉ करो लाइन नाउ ह्यूमन बीइंग એટલે આપણે શું ખાઈએ ચપાટી ઓલ્સો આપણે પણ ચપાટી ખાઈએ ઓકે ત્યાર પછી ગોટ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ એ નહીં આવશે નાઉ ગોટ ગોટ શું ખાઈ આપ્યું છે ચપાટી ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ એન્ડ હિયર ગ્રાસ ગોટનું આપ્યું છે આપણને નાઉ મસ્કીટો ઓકે સો લેફ્ટ મસ્કીટો એન્ડ એન્ડ લેફ્ટ નાઉ સ્નેક વોટ ડઝ ધ સ્નેક ઈટ સ્નેક ઇટ્સ રેટ ओके सो ड्रॉ अ लाइन हियर नाउ आई विल गिवन द मैच ओके नाउ लेट्स सी रिकलेक्ट एंड राइट राइट द नेम ऑफ द एनिमल्स सो हियर वी हैव टू राइट सम एनिमल्स यू हैव टच्ड सेकेंड वन यू हैव नॉट टच्ड बट यू कैन टच एंड यू कैन नॉट टच सो हियर थ्री टेबल्स आर गिवन इन फर्स्ट टू टेबल्स वी कैन राइट द नेम ऑफ डोमेस्टिक एनिमल्स एट्ले कि जे पालतू प्राणियों होय एवा प्राणियों नाम आपणे आ बेनी अंदर आपणे लखी शकीए वय बिकॉज हियर आपणे जेने टच कर्युं छे अने जेने टच करी शकीए कोने टच करी शकीए सो द एनिमल्स विच आर लीव अराउंड अस आपणी आसपास जे रहेता होय एवा डोमेस्टिक एनिमलने आपणे टच करी शकीए ओके सो आ बे टेबलनी अंदर डोमेस्टिक एनिमल एंड लास्ट टेबलनी अंदर वाइल्ड एनिमलनू नेम लखवाना नेम्स लखवाना छे ओके बिकॉज वी कैन नॉट टच डेम आपणे एमने टच करी शकीए नहीं ओके सो दीज आर द टू काइंड्स ऑफ एनिमल डोमेस्टिक एनिमल एंड वाइल्ड एनिमल सो इन फर्स्ट टू टेबल्स वी हैव टू राइट नेम्स ऑफ डोमेस्टिक एनिमल एंड इन द थर्ड टेबल वी हैव टू राइट द नेम्स ऑफ डिफरेंट वाइल्ड एनिमल नाउ फर्स्ट वन यू हैव टच्ड सो वी हैव टच्ड डॉग और कैट एंड काउ एंड गॉट सो वी ऑल टच डैम देन वी कैन टच रैबिट एलिफंट हॉर्स एंड कैमल वी कैन टच ऑल दिस एनिमल एंड वी कैन नॉट टच कया एनिमल ने अपने टच नहीं करी शकीए सो टाइगर क्रोकोडाइल स्नेक स्कॉर्पियन अवे एनिमल ने अपने टच करी शकीए नहीं बिकॉज दे आर वाइल्ड एनिमल दे कैन हार्म अस ओके नाउ वी डू नॉट गो नियर सम एनिमल्स ड्यू टू फियर दैट दे मे बाइट अस ऑर हार्म अस ओके तो એવા કેટલાક એનિમલ છે કે જેને આપણે ટચ નહીં કરી શકીએ બીકોઝ તે આપણને હર્મ કરી શકે એ આપણને બાઇટ કરી શકે એવા એનિમલ્સને શું કહેવાશે વાઇલ્ડ એનિમલ અને જેને આપણે ટચ કરી શકીએ ધ એનિમલ્સ વિચ વી કેન ટચ ધ એનિમલ્સ વિચ વી કેન પેટ ઓર ધ એનિમલ્સ વિચ લીવ્સ અરાઉન્ડ અસ સો ધીસ ટાઈપ્સ ઓફ એનિમલ ધે આર કોલ્ડ ડોમેસ્ટિક એનિમલ ઓકે આપણી આસપાસ જે રહેતા હોય આપણે જેને ટચ કરી શકીએ આપણે જેને ઘરમાં પાડી શકીએ એવા એનિમલને ડોમેસ્ટિક એનિમલ કહેવાય ઓકે ધેન અહીંયા આપણે વાઇલ્ડ એનિમલ વિશે જોયું નાઉ યુ હેવ સીન દેટ ધેર આર સમ એનિમલ્સ હુમ વી કેન ટચ અને કેટલાક એનિમલ્સ એવા હોય કે જેને આપણે ટચ કરી શકીએ ધીઝ આર ડોમેસ્ટિક એનિમલ ધીસ ઓફન લીવ્સ ઇન અવર હાઉસ એન્ડ અરાઉન્ડ અસ તો આવા ડોમેસ્ટિક એનિમલ આપણા ઘરમાં પાડી શકીએ અને આસપાસ પણ રહી શકે
ऑफ दिस अ फ्यू एनिमल्स हेल्प्स अस इन अ मेनी वेज, अने एमांथी घणा बधा एनिमल्स आपणने बहुज हेल्पफुल छे. ओके, दे गिव्स अस वूल, दे गिव्स अस मिल्क, दे गिव्स अस लेधर, ओके हनीज. ओके, सो दिस एनिमल्स आर वेरी यूजफुल टू ह्यूमन बीइंग. ओके, नाउ लेट्स टर्न योर पेज. इट्स ऑन पेज नंबर 135. हियर वन स्टोरी इज गिवन, अ स्टोरी ऑफ क्वीन एंड गार्डन, क्वीन्स गार्डन. ओके, नाउ रीड दिस पिक्चर एंड डिस्कस इन द क्लास. नाउ द गार्डनर हैज बॉट मैंगोज फ्रॉम द क्वीन्स गार्डन. हवे एक गार्डनर छे अने एक क्वीन छे. आ गार्डनर क्वीन माटे शू लावे छे? घणा बधा मैंगोज लावे छे. सो मेनी मैंगोज, गुड. सो क्वीन सेज सो मेनी मैंगोज, गुड. बहु बधा मैंगो छे, वेरी गुड. नाउ दिस गार्डनर सेड दैट, Gardener said that, Your Majesty, there would have been double the amount if the birds had not eaten them. The gardener shu kehi che ke ana karta to double amount na mangoes aavte, પણ જો બર્ડ્સ એને નહીં ખાઈ જતે તો ઘણા બધા જે મેંગોઝ છે એ કોણ ખાઈ ગયું એમ કહેવા માંગે છે? બર્ડ્સ. ઓકે, સો બર્ડ્સ ઘણા બધા મેંગોઝ ખાઈ ગયું, નહીં તો આના કરતાં પણ વધારે મેંગોઝ હતા. નાવ ક્વીન સે દેટ, વોટ ડીડ યુ સે? ધ બર્ડ્સ હેવ ઇટન ધ મેંગોઝ. વાય ડીડ યુ અલાઉ ધ બર્ડ્સ ઇન ટુ ધ ગાર્ડન? તમે શું કહો છો? બધા બર્ડ્સ બધા મેંગોઝ ખાઈ ગયા, ઘણા બધા મેંગોઝ ખાઈ ગયા, તમે શા માટે બર્ડ્સને અલાઉ કર્યું આપણા ગાર્ડનમાં આવવા માટે? નાવ ધીસ ગાર્ડનર રિપ્લાઈડ, પ્લીઝ ફોર ગીવ મી, વિલ યુ લેટ, આઈ વિલ નોટ લેટ એની બર્ડ્સ કમ ઇન ટુ ધ ગાર્ડન. હવે પછી હું કોઈ પણ બર્ડને ગાર્ડનમાં આવવા દઈશ નહીં, મને માફ કરો. ઓકે, નાવ નેક્સ્ટ યર, બીજા વર્ષે જોઈએ આપણે. ફ્યુઅર મેંગોઝ ડેન લાસ્ટ યર. અરે, આ તો ગયા વર્ષ કરતાં પણ ઓછા મેંગોઝ છે. વાય ડીડ યુ નોટ સ્ટોપ ધ બર્ડ્સ ફ્રોમ ઇટિંગ ધ ગાર્ડન? તમે બર્ડ્સને શા માટે નહીં અટકાવ્યા? સો ગાર્ડનર રિપ્લાય દેટ, આઈ સ્ટોપ્ડ ધેમ યોર મેજેસ્ટી, આઈ ડીડ નોટ લેટ અ સિંગલ બર્ડ્સ એન્ટર, બટ ધીસ યર ધ ઇન્સેક્ટ્સ હેવ ઇટન ધ મેંગોઝ. મેં એક પણ બર્ડને ગાર્ડનમાં આવવા દીધું નહીં, મેં બધા બર્ડને અટકાવ્યા, પણ આ વર્ષે જે ઇન્સેક્ટ્સ હતા એ બધા મેંગોઝ ખાઈ ગયા. ઓકે, તો ગયા વર્ષ કરતાં પણ ઓછા મેંગોઝ આ વર્ષે થયા. સો નાવ લેટ્સ સી વોટ ઇઝ હેપન. ઇફ ધેર હેડ બીન બર્ડ્સ, ધે વુડ હેવ ઇટન ધ ઇન્સેક્ટ્સ, વી વુડ નોટ હેવ લોસ્ટ સો મેની મેંગોઝ. ઓકે, સો આજે જે ક્વીન છે, ઓકે, એ શું થિંક કરે છે? સો જો આપણે બર્ડ્સને આવવા દેટે એન્ટ્રી હોય, જો બર્ડ્સ આવી શકતે આપણા ગાર્ડનની અંદર, તો આ બર્ડ્સ બધા ઇન્સેક્ટ્સને ખાઈ ગયા હોતે. ઓકે, અને જો ઇન્સેક્ટ્સ ખાઈ ગયા હોત બર્ડ, તો ઘણા બધા મેંગોઝનો આપણને લોસ જતે નહીં. સો ધીસ સ્ટોરી શોઝ ધ બેલેન્સ ઇન નેચર. ઓકે, સો નેચરની અંદર બધું બેલેન્સમાં જ હોય છે. So we cannot stop birds or insects to entering in our garden. Okay, so this shows the balance. Now this is the over, this is the overflow lesson. Okay, so we'll stop here and question answers will given later. Till then, take care students, stay home, stay safe.